બસ હાલો ગામમાં જાય હાલો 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 હે ભગવાન હવે તો કઈ સારું થાય ને કામ મને તારી પાસે બોલાવી લે નથી આ શરીરને નિરાશ થાય હવે આ દુઃખ સહન નથી થતું વીજળી તને કલરથી ભરી મૂકવી છે ના રાજીયા ના કલર નો નાખતો ભાઈ કેમ કે મારા શરીરમાં એટલા દર્દ થઈ ગયા છે ને કે મારા જીવનનો જ રંગ ઉડી ગયો હોય ને આ રંગ નાખી તો હું કરીશ તને ખબર છે જેથી હું દવાખાને ગઈને રિપોર્ટ કરાવ્યા ડોક્ટરે મારા દર્દ વિશે મને કીધું ને તેદોની હું દિવસે દિવસે જીવતા મરું છું હામો મોત દેખું છું રાજુભાઈ બીજુમાં રાજુભાઈ ડાયાબિટીસ બીપી હાલતા ચક્કર આવે હાલતા પડી જાવ અરે ભાઈ મારા જીવનમાં તો બધાય રંગ ઉડી ગયા કેમ કે ડોક્ટરે કીધું છે મોજ મસ્તી હોય રહ્યા જાવું નહીં રાજુભાઈ જેથી ડોક્ટરે મને કીધું છે ને કે જાજી મોજ મસ્તી ન કરવી જાજી ધોળા ધોળી ન કરવી જાજી ખેહા ખેહી ન કરવી તેટુની હિંમત હારી ગઈ છું કેમ કે તને તો ખબર છે કે આ બધું મને કેટલું ગમતું આપણે નાનપણમાં કેટલા રંગે રમતા પણ હવે મારી માથે આ બીમારીના બંધન આવી ગયા ને તેદુના મારી જિંદગીના બધાય રંગ ઉડી ગયા છે અને તું મને રંગે રમાડવા આવ્યો છે બીજુમાં તમારા જીવનના રંગ તો ઉડી ગયા છે પણ હું એક એવો નવો રંગ લઈને આવ્યો છું ને તે તમારા જીવનમાં અજવાળા થઈ જાય એવો તો કેવો નવો રંગ છે જો બીજુમાં તમે તમારા દુઃખના અંધકારમાં ખોવાઈ ગયા છો ને એટલે આ નવા કલર છાંટી અને તમારા જીવનમાં અજવાળા કરવા માંગી છે એટલે તમે તમારા દુઃખને ભૂલી જાઓ આ નવા કલરથી નવા રંગમાં રંગાઈ જાઓ અરે રાજુ જો તું કેસ કે આ કલરે રમીન કદાચ જીવનના વિખાઈ ગયેલા રંગ પાછા આવી જાય જીવનનો આનંદ પાછો આવી જાય અને જીવન જીવવાનો લાવો પાછો આવી જાતો હોય તો એનાથી મોટી વાત કઈ છે ભાઈ તો ભાઈ શરૂઆત હું કરું ને પેલા હું તમને બેને રંગે રમાડી હોલી હે હોલી હે હોલી હે હોલી હે ઓલે મારા દીકરા કેદી ને દાંત કાઢ્યા ને કેદી હસું મોઢું રાખ્યું ઈ હું ભૂલી ગઈ હતી પણ આજ તમે મને જીવનનું સાચું સુખ દેખાડ્યું છે કે વાર તહેવાર મનાવવાથી આપણા જીવનમાં અમુક આનંદ પાછા આવે તો રાજુ જેમ તમે મને રંગે રમાડી ને એમ હાલો હું તમારે ભેગી આવું ને આપણે આખા ગામને રંગે રમાડી દઈ તો બીજમાં પ્રેમ સે બોલો હોલી હે હોલી હે હોલી હે હોલી હે પ્રેમ સે બોલો હોલી હે પ્રેમ સે બોલો હોલી હે જય કનૈયા પ્રેમ સે બોલો હોલી હે પ્રેમ સે બોલો હોલી રાજુભાઈ તમે બધા હોળી રમો મારે નથી રમવું હોળી કા દીકરા બીજુમાં અવળો હતો ને ત્યારથી તમારા ફરિયામાં રમું છું બધાને ખબર છે બધા પાસે મા બાપ છે દોસ્તાર છે પરિવાર છે મારી પાસે કાઈ નથી મારું કોઈ નથી તમને ખબર છે ને કે એક અનાથ છોકરાની પરિસ્થિતિ કેવી હોય મારી તો એનાથી પણ બદતર છે તમે બધા રંગેથી રમો છો આ રંગ રે ને એનું મહત્વ મારા જીવનમાં કાઈ નથી કોરો કાગળ હોય ને એવું જીવન છે મારું દીકરા ક્યારેક ક્યારેક તો એમ થાય છે ને બીજુમાં કે આના કરતા છે ને હું મરી જાઉં સારું બેટા બોલમાં દીકરા અરે આવો મનુષ્ય અવતાર મળ્યો છે રાજી ખુશીથી રહેવે બેટા
અને દુનિયામાં ઘણા રંગ છે તો દુઃખ જેવા કાળા રંગમાં ચિત્રણ ખૂણામાં કા બેઠો? એકવાર દુનિયા હમે નીત માંડીને જો દુનિયામાં અઢળક રંગ છે બટા તું કે કોરો કાગળ. કોરો કાગળ તો આપણે કહીશી પણ કોરા કાગળમાં ઘણા એવા રંગ છે કે પૂરવાથી છે ને ચિત્ર બની જાય છે. તો આજ રંગે રમાય તારા કોરા કાગળ જેવા જીવનને ચિત્ર રૂપી બનાવી દે રાજ્યા. અને કે જીવન કેમ જીવાય ને જિંદગીના રંગ કોને કહેવાય? હા મિથલા, તારું દુઃખ સાંભળીને અમને દુઃખ થાય છે, પણ કદાચ કુદરતે આ ઉત્સવ બતાવે છે ને દુઃખ ભૂલવા માટે જ બનાવ્યા હોય, અને અમે તારા જીવનમાં કલર ઉડાડી અને તારું દુઃખ ભૂલાવા માંગીએ છીએ. તમારી બધી વાત સાચી રાજુભાઈ. મને બહુ ઈચ્છા થાય કે હું તમારી બધે હારે રહું, તમને મોટા ભાઈ કહું, આનો ભાઈ લાલ્યો મને અહીંથી જાય ને તો એમ કે એ મિતુભાઈ મજામાં ને? મને થાય કે કોઈ મારો નાનો ભાઈ હોય મને પ્રેમથી બોલાવે, મારી હારે રહે, પણ નહીં, મારા જીવનમાં કોઈ નથી. અરે બેટા આ તો તારો વેમ છે બેટા. હું ગાંડી થઈને બેઠી હતી, રાજ્યાએ મને સમજાવી એટલે આજ હું તને કહેવા માંગુ છું કે એકવાર આ તહેવારમાં જોડાઈ જા ને બધું ભૂલી જા ને રંગે રમી લે. પારકાઈ પોતાના જેવા લાગશે મારા દીકરા. લે ફેરામાં ખોબો અને રંગી લે અમને ને રંગાઈ જા રંગમાં. આચું કરી રંગી દે. તમે બધાય છો ને મારી હારે, હા, તો હવે મને નથી લાગતું કે હું એકલો છું. ક્યારે હું રમી તમારી પ્રેમ સે બોલો, પ્રેમ સે બોલો. હવે આપણે બીજાને ભરી મૂકી. હાલ મિથલા, પ્રેમ સે બોલો, હોળી હે. મને કલર નો લગાડતા, કેમ કે મારા જીવનના હરેક કલર ઉડી ગયા છે. કેમ? મહિના દીથી મારી તબિયત ખરાબ રહેતી હતી. દવાખાને ગઈ ને તો ડોક્ટર સાહેબે કીધું કે તમને કેન્સર છે, તમે થોડા સમયના જ મહેમાન છો. હવે એ પછીથી ને કોઈ પણ પ્રસંગ હોય કે તહેવાર, મારી બધી હરેક ઈચ્છા હરેક મોહ મરી ગયા છે રાજુભાઈ. ટૂંકમાં કહું ને તો મને બીમારીનો ડિપ્રેશન લાગી ગયો છે રાજુભાઈ, બીમારીનો ડિપ્રેશન લાગી ગયો છે. એટલા માટે કહું છું કે મને કલર ના લગાડશો. બીજું કાજલને હિંમત આપો અને એને તમે સમજાવો. રાજુ હું એક ખૂણામાં બેઠી રહેતી ને મને એમ હતું કે હું દુખી છું, પણ આજ મિથલાનું દુઃખ જોયું, કાજલીનું દુઃખ જોયું, એની સામે તો મારું દુઃખ એક ટકોય નથી. પણ દીકરા હું તારી જેમ હિંમત હારીને બેઠી હતી, પણ મને રાજુએ હાસો રંગ દેખાડ્યો કે જીવનનો હાસો રંગ તો હે ને કોકની ખુશીમાં ભળવાથી થાય છે. ખૂણામાં બેહીને દુખી થવાથી તો આપણા જીવનના રંગ નહીં, આપણું જીવન અંધકારમાં ધકેલાઈ જાય. અને બટા ડોક્ટરે કીધું તમારી પાસે સમય નથી, પણ કોને ખબર કોનું મોત કેદી છે. તો જીવનમાં જેટલું જિંદગી બાકી છે એટલી જિંદગી આનંદથી જીવી લેને બટા. મોત તો આજ આવવાનું છે તો આજ આવશે ને કાલ આવવાનું છે તો કાલ આવશે. કાલની ચિંતા કરમાં ને આજને માણી લે ને એનું નામ હાસવું જીવન કહેવાય દીકરા. કાજલ, બીમારી છે ને એ કઈ મોત રૂપી શ્રાપ નથી, અને માણસની જાત તો એવી છે, એમાં સુખ દુઃખ તડકો છાયો રોગ ચિંતા બધું આવ્યા કરે, પણ એની સામે લડી શકે ને ઈ જ સાચો માણસ. એટલે કાજલ, તારા જીવનમાં જે રોગનો અંધકાર આવી ગયો છે ને એની સામે અમે કલર ઉડાડી અને અજવાળા કરવા માંગી છે. કાજલ, આટલું બધું ડિપ્રેશન સારું નથી. હું તો તને એક જ વસ્તુ કહીશ કે તું છે ને આ હોળીના રંગમાં રંગાઈ જા અને તારું મોઢું ને એકદમ છૂટું મૂકી દે, તને કાઈ નહીં થાય. જેટલી જિંદગી છે ને મોજથી જીવી લે. લઈ લે કાજલ, કલર લે, ભરી મૂક બધાને. લે કાજલ, કલર રમાડ. હોલી હે, હોલી હે, હોલી
હાલો તો હવે આગળ આગળ હવે હાલો આપણે બધા ભેગા થઈને આખા ગામને રંગે રમાડી હોલી હે હોલી હે હોલી હે પ્રેમ से बोलो હોલી હે પ્રેમ સે બોલો મને નો ભરી મુકતા હો હું તો ગઈઢું માણસ છું મારે મને નો હારું લાગે એ બોલ માં ગઈઠું કરી તું આ રંગેથી બચવા માંગે કેમ કે તું નાવાની ચોર અમે તને કલરે રમાડી એટલે તારે નાવું પડે એટલે તો તું અહીં વાડી આવીને હંતાઈ ગઈ છો એ ગાંડી ગામની બજારો લીલી પીરી ચિતરાઈ ગઈ ગામમાં ધબા ધબી બોલે આખું ગામ ઉત્સાહમાં છે અને તું અહીંયા પડી છો પણ વીજુડી તું કાઈક બોલવામાં વિચાર કર અલી મારી ઉંમર તો જો તું હવે કાઈ આ બધું મને હારું આ બધું આ છોકરાઓને હારું લાગે છોકરા છોકરીઓ રમે ઈ હારું લાગે મારી સમુદ્ર હું તને 16 વર્ષની સુંદરી દેખાઉં છું તારી ને મારી ઉંમર હરખી જ છે ગાંડી અને આમ જો આ તો રંગે રમવાનો તહેવાર છે અને આપણા જેટલા તહેવાર છે ને ઈ બધાય ધર્મ આરે જોડાઈ ગયેલા છે આપણો હિન્દુ ધર્મ જ એવો છે કે બધાય તહેવારમાં ક્યાંક ને ક્યાંક ધર્મ આવીને ઊભું હોય અને જો ધર્મ ને ઉંમર ને કાઈ લેવા દેવા ન હોય હે એટલે ગમે એ ઉંમરમાં ગમે ત્યાં રંગે રમાય અને રાહડે રમાય તો આ શેડો આડોથી મેલી દે અને ઉંમરનું મગજમાંથી કાઢી નાખ અને રંગે રમી લે અને મીનામાં હવે તો છે ને આ ફાગણીયાના તહેવારમાં તમે રંગાઈ જાવ અને ઓલી કહેવત છે કે ઉંમર થી કાઈ લાગે વર્ગે નહીં આપણો દિલ તો હે ને બચ્ચા હે જી બચ્ચા પ્રેમ સે બોલો પ્રેમ સે બોલો પ્રેમ સે બોલો પ્રેમ સે બોલો જય કનૈયા હાથી ઘોડા જય કનૈયા હાથી ઘોડા જય કનૈયા હાથી ઘોડા જય કનૈયા હાથી ઘોડા જય કનૈયા લાલ કી હાલો મિત્રો હું છું ધનસુખ ભંડારી ઉર્ફે વિદુડી હાલો મિત્રો હું છું રાજેન્દ્ર પંચાલ ઉર્ફે રાજ્યો હેલો મિત્રો હું છું મિતેશ લાખાણી ઉર્ફે મિતલો જય બલાજી મિત્રો હું છું કાજલ ચુબન પુત્ર હું મીના શર્મા હું યશ દોશી અને મિત્રો આ વિડિયો મારો તમને ગમે તો અમારી 2 YouTube ચેનલ છે વીજળી કોમેડી ઓફિશિયલ રાજ્ય ઓફિશિયલ કોમેડી બંને ચેનલ ને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો બંને ચેનલ તરફથી બધાને હેપી હોલી